સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકામાં બટાકાનું વાવેતર કરતા ખેડૂતોની હાલત કફોડી બની છે. મોટાભાગના ખેતરોમાં સુકારા સહિતના રોગો જોવા મળતા ખેડૂતોને ભારે નુકસાન થઈ રહ્યું છે. ખેતીની પાછળ કરેલ ખર્ચ પણ નીકળી શકે તેમ નથી. સાબરકાંઠા જિલ્લામાં 24,000 હેક્ટર કરતા વધુ બટાકાનું વાવેતર કરવામાં આવ્યું છે, જેમાં મોટાભાગના ખેડૂતોએ કોન્ટ્રાક્ટ ફાર્મિંગ દ્વારા ખેતી કરી રહ્યા છે. બટાકાની ખેતી પાછળ 1 વીઘા દીઠ 85,000-55,000 નો ખર્ચ થાય છે. હાલની પરિસ્થિતિ એવી બની છે કે બટાકાના પાકમાં સુકારાનો રોગ જોવા મળ્યો છે, જેને લઈને બટાકાના પાન બગડી ગયા છે અને ખેતર જાણે સુકાઈ ગયું હોય તેવા દ્રશ્યો સર્જાયા છે, તો મૂળિયા પણ કોળાઈ ગયા છે. આમ તો આ હળિયલ ગામમાં 70%થી પણ વધુ બટાકાનું વાવેતર કરવામાં આવ્યું છે અને મોટાભાગના ખેતરોમાં સુકારાનો રોગ જોવા મળ્યો છે. સતત વાદળછાયા વાતાવરણની સવારે બટાકાના પાન પર ઝાકર પડવાને લઈને આ સુકારો આવ્યો હોય તેવું ખેડૂતો માની રહ્યા છે. તો આ ઉપરાંત ફૂગજન્ય કોઈ રોગચાળો આવ્યો હોય તેવું પણ ખેડૂતો માની રહ્યા છે. આ સુકારાને લઈ બટાકાના પાન તો ઠીક, પણ મૂળિયા પણ કોહવાઈ ગયા છે. આમ તો કોન્ટ્રાક્ટ ફાર્મિંગમાં 45 mm કરતા વધુની બટાકા સાઈઝ થાય તો ખેડૂતોનો પાક વેપારી લઈ શકે, પરંતુ હાલ ખેડૂતોના બટાકાની સાઈઝ 30-35 mm જ થઈ છે, જેને લઈને આ બટાકા તો ગ્રેડિંગમાં નીકળી જતા હોય છે. ખેડૂતોને ભારે નુકસાન થઈ શકે તેમ છે. વાવેતર પાછળ કરેલ ખર્ચ ઉપરાંત 20-25 હજારની દવાઓનો છંટકાવ કરવા છતાં પણ આ સુકારાનો નિવેડો આવતો નથી. એક તો ખેડૂતો રાત દિવસ મહેનત કરીને ખેતી કરે છે અને ખેતી પાછળ હજારો રૂપિયા ખર્ચ કરે છે, પરંતુ વારંવાર વાતાવરણમાં બદલાવને લઈને ખેડૂતો પણ કુદરત સામે લાચાર બન્યા છે. હવે ખેડૂતો સરકાર પર આશા રાખી રહ્યા છે. જીલ રાવલ, JDSTV, સાબરકાંઠા. ચોમાસું વાવે શિયાળા પાકમાં અત્યારે મોટાભાગનું હળિયોલ ગામમાં 70% જેટલું બટાકાનું વાવેતર થયેલું છે અને એ પણ કોન્ટ્રાક્ટ ફાર્મિંગ થયેલું છે. અત્યારે બટાકું 40-એક દિવસનું થવા આવ્યું છે, પણ 40 દિવસના બટાકામાં એકદમ સુકારો આવી ગયો છે. પરિણામે આખે ને આખા ખેતર સુકાઈ ગયા છે અને ખેડૂતોને ઘણું બધું નુકસાન જાય એવું છે. લગભગ 7-7 હજાર રૂપિયા લીટરવાળી દવા નો છંટકાવ કર્યો છે, છતાં પણ ખેડૂતોને રિઝલ્ટ મળતું નથી અને પરિણામે વીઘે 50-60 હજાર જેટલું નુકસાન જાય.